જીવનમાં શ્વાસ અને વિશ્વાસ બંનેની સરખી જરૂરિયાત હોય છે. શ્વાસ ખતમ તો જિંદગી ખતમ અને વિશ્વાસ ખતમ તો સંબંધ ખતમ. આ પ્રકારે ભગવાનમાં પણ તેટલો જ વિશ્વાસ હોય તે જરૂરી છે. અને આવો વિશ્વાસ ત્યારે વધુ દ્રઢ બને છે જ્યારે તમે કરેલી શ્રદ્ધા ફળતી હોય છે. કંઈક આવો દ્રઢ વિશ્વાસ લાખો કરોડો કૃષ્ણ ભક્તો ધરાવે છે. પરંતુ ભગવાન કૃષ્ણની સૌથી પ્રિય એવી ગૌ માતાએ પણ પોતાની કૃષ્ણ ભક્તિને ફરી એકવાર સાબિત કરી છે, જે આ દ્રશ્યો પરથી જોઈ શકાય છે. જગત મંદિર દ્વારકાધીશ ખાતે અવારનવાર તેમના ભક્તો પગપાળા ચાલીને આવી ભગવાન દ્વારકાધીશને દર્શન કરતા હોય છે અને પોતાની માનતા પૂર્ણ કરતા હોય છે. પરંતુ આ વખતે એક ખૂબ જ અનોખું અને ઇતિહાસમાં પ્રથમ વખત બની હોય તેવી ઘટના સામે આવી છે, જેમાં ભગવાન દ્વારકાધીશના પરમ ભક્ત એવા કચ્છના મહાદેવભાઈ દેસાઈ દ્વારા જ્યારે સમગ્ર રાજ્યમાં લંપી વાયરસનો કહેર વરસી રહ્યો હતો ત્યારે પોતાની ગૌમાતાઓને આ રોગથી ભગવાન દ્વારકાધીશ બચાવે તેવી પ્રાર્થના કરવામાં આવી હતી. માવજીભાઈની માનતા ફળી અને તેમની 25 જેટલી લંપીગ્રસ્ત ગાયો બચી ગઈ. એક પણ ગાયનું મૃત્યુ ના થયું અને અન્ય ગાયોમાં આ રોગનો ફેલાવો પણ ન થયો, જેથી તેઓ તેમની માનતા પૂરી કરવા માટે કચ્છથી 450 કિલોમીટર પદયાત્રા કરીને દ્વારકા મંદિરે ગૌમાતાને દર્શન કરવા પહોંચ્યા હતા. સવારે 4:30 વાગે ગૌમાતાઓ દ્વારકાધીશના દર્શને પહોંચી હતી ત્યારે અનોખું દ્રશ્ય સર્જાયું હતું.